જય શ્રી કૃષ્ણ। આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ રવાના લાડુ। તો ગણેશ ચતુર્થીના પ્રસાદ માટે તમે આ લાડુને બનાવી શકો છો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તેના માટે મેં 2 વાટકા જેટલો રવો લીધો છે। તેમાં 3 ચમચી જેટલું મોણ નાખી દઈશું અને તેને મિક્સ કરી દઈશું। મેં અહીં રવો ઝીણો લીધો છે। જો તમે જાડો રવો લ્યો તો તેને મિક્સર જારમાં ક્રશ કરી લેવાનો છે। હવે તેને મોણ સરખી રીતે દઈ દેવાનું છે। હવે મેં અહીં અડધો કપ જેટલું દૂધ લીધું છે। તે થોડું ગરમ કરી લીધું છે। તેનાથી આપણે લોટ બાંધી લઈશું। બધું દૂધ જોઈ જશે। હવે તેને સરખી રીતે લોટ બાંધી લઈશું। બહુ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં, ભાખરીનો બાંધીએ તેવો બાંધી લેવાનો છે। લોટ બંધાઈ ગયો છે। હવે તેના મૂઠિયા વાળી લઈશું। મેં અહીં એક નાના લુવા જેવું લીધું છે અને તેને આવી રીતે દબાવી અને મૂઠિયા વાળી લઈશું। તમે ભાખરી બનાવીને પણ બનાવી શકો છો। મેં અહીં તળીને બનાવ્યા છે। આવી રીતે બધા મૂઠિયા આપણે વાળી લઈશું। મૂઠિયા તળવા માટે મેં તેલ મૂકી દીધેલું હતું। મીડિયમ ગેસ પર જ આપણે તેને તળવાના છે। હવે તેમાં બધા મૂઠિયા આપણે ઉમેરી દઈશું। હવે તેને આપણે પલટાવી લઈએ। મૂઠિયા આપણા તળાઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે। મીડિયમ ગેસની આંચ પર જ 10-15 મિનિટ સુધી તળ્યા છે। હવે તેને આપણે બહાર કાઢી લઈશું। હવે આપણે મિક્સર જારમાં સાકર પીસી લઈશું। સાકર આપણે આવી રીતના ઝીણો ભૂકો કરી દેવાનો છે। મૂઠિયા પણ ઠંડા થઈ ગયા છે। હવે તેને આપણે મિક્સર જારમાં લઈ અને પીસી લઈશું। તેનો પણ આવી રીતે આપણે ભૂકો કરી લઈશું। હવે આ રવાના મિશ્રણમાં આપણે સાકર ઉમેરી દઈશું અને સરખી રીતે મિક્સ કરી દઈશું। તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો। મેં અહીં 250 ગ્રામ સાકર લીધેલી હતી। હવે લાડુ વાળવા માટે મેં 1 કપ જેટલું ઘી ગરમ કરવા મૂકી દીધેલું છે। તેમાં કાજુ, બદામ, દ્રાક્ષ, તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો, તે ઉમેરી દઈશું અને તેને જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય નહીં ત્યાં સુધી તેને તળવા દઈશું। ડ્રાયફ્રૂટ તળાઈ ગયા છે અને દ્રાક્ષ પણ ફૂલી ગઈ છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। હવે રવાના મિશ્રણમાં આપણે કાજુ, બદામ, દ્રાક્ષ જે તળેલું હતું તે ઉમેરી દઈશું। તેમાં 2 ચમચા જેટલું ટોપરાનું છીણ ઉમેરી દઈશું। તમે એલચી પાવડર, જાયફળ પાવડર એ પણ ઉમેરી શકો છો। હવે તે બધું મિક્સ કરી દઈશું। મિશ્રણ થોડું ઠંડુ થાય એટલે તેને હાથ વડે આવી રીતે મસળી લઈશું। તમે જોઈ શકો છો ઘીનું પ્રમાણ પણ ઓછું છે। આપણે દૂધ વડે લોટ બાંધેલો હતો એટલે ઘી પણ ઓછું જોઈએ। હવે તેને સરખી રીતે મિક્સ કરી દઈશું અને પછી તેના લાડુ વાળી લઈશું। નાના લુવા જેટલું લઈ તેના નાના આપણે લાડુ વાળી લઈશું। તમે ગોળ શેપમાં તમારે જે જોઈતો હોય એ શેપમાં તમે વાળી શકો છો। મેં અહીં ગોળ શેપમાં વાળ્યા છે। આવી રીતના બધા જ લાડુ આપણે વાળી લઈશું।